ઠાકોર વિક્રમ ઠાકોર ચાલ ડુંગરા લગાવ ચાલ ડુંગરા લગાવ ફટોફટી લઈ ગયો ને ખબર સિપિયાવાળી થવાની આયલો ભક્તરાજ મહારાજ કઈ તરફ લઈને જાઓ છો મને તમે? આ ભક્તરાજ આ પથ્થરનો ડુંગરો છે એની ઉપર તમે આવી જાઓ. ફોન નથી ને પલ્લે ને વિલન તો છે આયો એ ભટકરા મહારાજ ક્યાં ટેકરી ઉપર ચડાવ્યો મને તમે? હવે નીચે જોવો નદી આયલી રહી છે મહારાજ રત્નાકર સાગર ઘોઘવાટા મારે અહીંયા નદી ક્યાંથી હોય? દરિયો છે મહારાજ. આ દરિયામાં ભમરી થાય છે ના મહારાજ કાંઈ નથી. આ મોટી ભમરી થાય ના મહારાજ મને તો નિરંતર પાણી જ દેખાય. છેલ્લા હવે ભગવાન બતાવી દે. કાંઈ વાંધો નહીં મળી ગયું. બોલ રણ છોડ રાયની વાહ વાલા જેવા જ કપટી તમે એવા જ કપટી તમારા પૂજા. હે આ લાડુ જમાડતા જ અને ચડ્યો રાજા યજમલ ને ક્રોધ એ જારી મારી ને લાડુ માર્યા થયો દેવળમાં સોરબકો. બ્રાહ્મણોએ આવી ધમકાવ્યા ને કાઢ્યા દેવળની બાર. એ ગુગળી બ્રાહ્મણોએ આવી ધમકાવ્યા અને કાઢ્યા દેવળની બાર. એ રાજાનું બાવણું પકડીને હાલવા લાગ્યા. એ તો લાવ્યા સમંદરની પાર. આંગળી ચીંધીને બ્રાહ્મણો કેવા લાગ્યા કે ભાઈ એ આંગળી ચીંધીને ગુગળી બ્રાહ્મણો કે છે તું જેને મળવા આવ્યો ઈ નાથ તારો રહે છે આ દરિયાની માં. એટલું સાંભળીને રાજા યજમલ ચોંક્યા જઈને પડ્યા સમંદરોમાં. એ દળ દળ દીધી
હલ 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 આ જાદવઈ આપણે ભેળા ભણતા અને જેથી ભણવામાં હતો તો હાવ ઠોઠ એ પણ લખીતી તારી દે દિનો અરે રે એ તું તો સુદામો ને હું શ્યામણો એ પણ લખીતી તારી દે દિનો અરે રે એ તું તો સુદામો ને હું શ્યામણો એ આવે હો નંદજીનો લાલો કનૈયો આવે હો મારા
આજે મારા પાપી પૂજારીએ પેટમાં કપટ કરી અને આજે મારા ભક્ત અર્જુનને સમુદ્રની અંદર ફેંકો હોય તો લાવ આજે એક પળવારની અંદર ખારા સમુદ્રની અંદર સોનાની દ્વારકાનું નિર્માણ કરી અને આજ મારા ભક્ત અર્જુનને દ્વારકાનો સાચો રસ્તો બતાવો. આજ જોજો રે ભગત હૈયે હિંમત રાખજો રે. એ તારી વારે યાદ દ્વારિકાનું નાથ જોજો રે ભગત હૈયે હિંમત રાખજો એ આજે બૈરા રે સમુદ્ર સોનાની દ્વારિકા રે તોય એ આજે જમાને હાથે રે ભક્તન તારતા કરો એ બતાવું ને દ્વારિકાનો માર્ગ બૈરા રે સમુદ્ર સોનાની દ્વારિકા રે તોય દ્વારકાની અંદર બ્રાહ્મણોએ મને સમુદ્રમાં ફેંક્યો અને કહ્યું કે તારો નાથ આ દરિયાની અંદર છે અને આ નિરંતર પાણીમાં ડૂબતા એક અલૌકિક હાથ આવી મારું બાવણું પકડીને મને આ કિનારા પર મૂક્યું. સામે જળહળતું નગર દેખાય છે. લાગે છે કે મને જેના પ્રત્યે દેશ હતો એ બ્રાહ્મણ દેવોએ જ મને સાચો રસ્તો બતાવ્યો એ લાગે છે. સામે જળહળતું નગર તે દ્વારકા. તો લાવ દ્વારકાના દેવળમાં જઈ અને પ્રભુના ચરણે નમન કરું. હે આવા સાવરે એ સોનાની વાલા તા